નમસ્કાર મિત્રો, હું છું ભૂમિકા તળાવિયા. ફૂડી બીટી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને શીખવીશ ગુજરાતી ઢોકળા કઈ રીતે ઘરે બનાવવા પરફેક્ટ માપ સાથે. તો એના માટે મેં અહીં ત્રણ વાટકા જેટલી ચણાની દાળ લીધેલી છે. એની સામે 2 વાટકા જેટલા ચોખા લીધેલા છે, જેને આપણે એક તપેલામાં સારી રીતે મિક્સ કરી દઈશું. જો આ માપથી તમે ઢોકળા બનાવશો તો પરફેક્ટલી સોફ્ટ બનશે. આ રીતે હાથની મદદથી સારી રીતે મિક્સ કરી દઈશું. આ રીતે પાણી ભરીને આપણે ઓવરનાઇટ માટે એને પલાળી રાખીશું. આ તમે જોઈ શકો છો, આને ઓવરનાઇટ માટે આપણે પલાળીને રાખેલી છે. દાળને આવી રીતે હાથની મદદથી તોડતા તૂટી જાય છે. તો સારી રીતે આપણી દાળ પલળી ગઈ છે. હવે આપણે એને મિક્સર ગ્રાઇન્ડરમાં પીસી લઈશું. એના માટે થોડું પાણી જોડે લેવાનું છે અને આ મિક્સર ગ્રાઇન્ડરમાં નાખીશું. થોડા મરચાં, 1 ઇંચ આદુનો ટુકડો, 1 ચમચી જેટલી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું, 1 મોટી ચમચી જેટલું દહીં. જેને આપણે સારી રીતે પીસી લઈશું. આ રીતે પીસી લેવાનું છે, એકદમ ફાઇન પેસ્ટ. ત્યારબાદ આપણે એક બાઉલ કે ડબ્બામાં કાઢી લઈશું, જેને આપણે 4 થી 5 કલાક માટે ફર્મેન્ટેશન કરવા માટે મૂકી દઈશું. મિત્રો, તમે જોઈ શકો છો આપણું બેટર સારી રીતે ફર્મેન્ટ થઈ ગયું છે. એકદમ સરસ જાળી પડી ગઈ છે. હવે આપણે એમાં મિક્સ વેજીટેબલ બધા નાખીશું. વેજીટેબલમાં મેં અહીં મકાઈના દાણા, ઝીણું કાપેલું ગાજર, કેપ્સિકમ, આ બધું જ આપણે બેટરમાં સારી રીતે મિક્સ કરી લઈશું. આ સિવાય તમે કોબી પણ ઉમેરી શકો છો, દૂધી, તમને ભાવતા કોઈ પણ વેજીટેબલ તમે ઉમેરી શકો છો. ઢોકળામાં વેજીટેબલનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે આપણે એમાં ઉમેરીશું 4 મોટી ચમચી જેટલું ઓઇલ. જેને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. હવે એક તપેલીમાં આપણે થોડું બેટર લઈ લઈશું. એમાં 1 ચપટી જેટલું, નાની ચપટી જેટલું સોડા ઉમેરીશું. જેને સારી રીતે બેટરમાં મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ એક પ્લેટમાં થોડું ઓઇલ લગાવીશું.
ત્યારબાદ બેટર આ રીતે થાળીમાં લઈ લેશું. જેને કરીને આખી થાળીમાં ફેલાવી લેવાનું. ત્યારબાદ ઉપરથી લાલ મરચું પાવડર છાંટીશું. ત્યારબાદ એને ઢોકળિયામાં આ રીતે ગોઠવી દઈશું. ઢાંકણ ઢાંકીને 5 થી 7 મિનિટ માટે ચડવા દઈશું. 5 મિનિટ થઈ ગઈ છે અને ઢોકળા આપણા ચડી ગયા છે. આ રીતે ચાકુ લગાવીને ચેક કરી લેવાના. આપણું ચાકુ એકદમ ક્લિયર આવે છે બહાર. તો આ ઢોકળા આપણા ચડી ગયા છે. હવે આપણે એને બહાર નીકાળી લઈશું. ઉપર થોડું ઓઇલ લગાવીશું. જેના આ રીતે પીસ કરી લઈશું. બન્યા છે ને એકદમ સોફ્ટ. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો તથા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.